श्रीमन्नारायण नारायण हरि हरि श्रीमन्नारायण नारायण हरि हरि लक्ष्मीनारायण नारायण हरि हरि लक्ष्मीनारायण नारायण हरि हरि बोलो नारायण नारायण हरि हरि बोलो नारायण नारायण हरि हरि भजो नारायण नारायण हरि हरि भजो नारायण नारायण हरि हरि जपो नारायण नारायण हरि हरि जपो नारायण नारायण हरि हरि श्रीमन्नारायण नारायण हरि हरि श्रीमन्नारायण नारायण हरि हरि श्रीमन्नारायण नारायण हरि हरि स्थिरं सुखं आसनम् मस्तक करोड़रज्जु गर्दनो भाग एक सीधी लीटी में मस्तक ढड़ेलू नहीं बन्यात खोड़ा में हाथनी आंगळीओ परोवायेली आँखोना पोपचा एनो एक बीजाने मृदु स्पर्श त्यार पछी आ बाह्य जगत ने बाहर राखो आ बीजो तबक्को रोजे रोज ध्यान शुरू करो त्यारे आ तबक्काओ करवा जरूरी छे आ ध्यान नी पूर्व तैयारी छे चाहे भगवान ना एक रूप नु ध्यान करता हो चाहे आत्मा नु आ तबक्काओमांथी पसार थवू बीजो तबक्को बाह्यान स्पर्शान बहिः कृत्वा आ बाह्य जगत ने बाहर ज राखो जे लोको मन ने स्पर्शी गया छे मन नी अंदर बैठेला छे एमने आ समय बाहर राखो पति
कहो मारी दृष्टिए मारा पति आवा छे। हूँ एमनो स्वीकार करू छु। कदाच मारी दृष्टि दोषवाळी पण होय, हूँ एमने जेवा मूलवू छु एवं कदाच जगत न पण मूलवतु होय। तेथी मारी दृष्टिए कहेवू जरूरी छे, जगतनी दृष्टिए न पण होय। मोटे भागे हूँ जे रीते व्यक्ति ने मूलवू ये योग्य नहीं होतु, साचु नहीं होतु, कारण के अज्ञान रहेलु छे। एना समग्र व्यक्तित्वनु मने ज्ञान नथी, तेथी मारी एना तरफनी दृष्टि एना विषयनी मूलवणी लगभग साची नथी होती। एनामा परिवर्तन माटे जरूर प्रयत्न करू। जो अयोग्य जणाय, अधार्मिक जणाय, परंतु ये न बदलाय तो निराश न थाओ, प्रयत्न जरूर चालू राखो, आग्रह छोड़ी दो। आवु करवाथी, ध्यान समय आवु कहवाथी, आवु विचारवाथी, पति जे मन में आता ध्यान काल दरमियान बाहर रहे, पत्नी अनेक फरियादो छे, पत्नी पति ने पत्नी माटे पुत्र पुत्री भाई बहन सासू ससरा अन्य संबंधियों सर्व माटे आओ, प्रत्येक ने मान मा लावी ने प्रत्येक नो स्वीकार निराशा थी नहीं, योग्य समझण थी एवी कल्पना करो कि तमे मध्यमा उभा छो, तमारी चारे तरफ आ बधा लोको उभेला छे, तमे वर्तुळनी मध्यमा छो। प्रत्येक व्यक्ति तमारा विषे कंई कही रही छे, तमारामां परिवर्तन इच्छी रही छे।
प्रत्येक ने सांभळो छो, શું તમારા માટે પ્રત્યેકની ઈચ્છા કે આગ્રહ મુજબ બદલાઈ જવું શક્ય છે? જવાબ નામાં જ આવે છે. તેવું અન્યનું છે. તમે જ્યારે બદલાવાની અપેક્ષા રાખો, આગ્રહ રાખો, એ તમને બદલાવાની અપેક્ષા રાખે, આગ્રહ રાખે, સરવાળે ઠેરનું ઠેર રહે છે. માત્ર મનમાં સંઘર્ષ, ધ્યાન સમયે ઈશ્વરને બદલે આવા લોકો જ મનમાં રહે છે, કોઈ કારણ વગર. એ જ ધ્યેય વિષયો બની જાય છે, ઈશ્વર નહીં. અડધો કલાક ક્યાંય જતો રહ્યો, ભગવાન ન આવ્યો, આ લોકોની પ્રત્યેની ફરિયાદો, એનાથી ઉત્પન્ન થતો મનમાં અસંતોષ, તિરસ્કાર, ક્રોધ, માટે આ લોકોને બહાર રાખવા જરૂરી છે. સમજણપૂર્વક પછીનો તબક્કો છે પ્રાણવિક્ષણમ. પોતાના શ્વાસ અને ઉચ્છવાસ સામાન્ય રીતે જે ચાલી રહેલા છે, સ્વાભાવિક રીતે ચાલી રહેલા છે, એનું માત્ર નિરીક્ષણ, ઊંડા શ્વાસ કે ઉચ્છવાસ નહીં. નાકના અગ્રભાગમાંથી પસાર થઈ રહેલો ક્યાં શ્વાસ કે ઉચ્છવાસ, એના સ્પર્શથી હું સભાન બનું. હળવો સ્પર્શ જે થઈ રહેલો છે, એનાથી સભાન બનવું. ત્યાર પછીનો તબક્કો શરીર વિષયક મનમાં ઉઠતી ફરિયાદો, જગત પ્રત્યેની ફરિયાદોનો ત્યાગ કર્યો, પરંતુ શરીર વિષયક ફરિયાદો અત્યારે મનમાં ઉઠે, એને પણ શાંત કરો. જુદી જુદી દ્રષ્ટિથી શરીર વિશે ફરિયાદો, ક્યાં દેખાવની, ભગવાને મને વધુ દેખાવડો બનાવ્યો હોત તો સારું થાત, દેખાવને અંતર્ગત ઘણું વસ્તુઓ હોઈ શકે. માથા પરથી વાળ ઉતરી રહ્યા હોય તો પણ અસંતોષ હોય, નાક લાંબુ હોવું, કાન સુપડા જેવા હોવા,
કાંઈ પણ ફરિયાદ હોઈ શકે. રંગ મનમાં નિહાળવાની જરૂર. શું શરીર વિશે આ બધો અસંતોષ છે? સ્વાસ્થ્ય સ્વસ્થતા માટે પ્રયત્ન કરવો એ યોગ્ય છે. ફરિયાદનો અભાવ વજન આ શરીર આ બધી દ્રષ્ટિએ જેવું પણ છે કદાચ આશ્રમ વિશે ફરિયાદ હોય. હું ગૃહસ્થ છું, ન બન્યો હોત તો સારું થાત, સંન્યાસ લઈ લીધો હોત તો સારું થાત, વગેરે વગેરે. વર્ણની ફરિયાદ હોય, લિંગની પણ ફરિયાદ હોય, સ્ત્રી કરતા પુરુષ બનવું સારું વગેરે. આ બધી શરીર વિષયક અસંતોષ છે. જે પણ છે, જેવું પણ છે, એનો આ ક્ષણે પૂર્ણ સ્વીકાર. મેં એને આવું બનાવેલું નથી, આપવામાં આવેલું છે. જેવું પણ છે છતાં પણ આ બ્રહ્માંડમાં શ્રેષ્ઠ છે. દુર્લભમ ત્રયમ એવ એતત મનુષ્યત્વમ. મોક્ષની પ્રાપ્તિનું શ્રેષ્ઠ સાધન આવી શ્રેષ્ઠ ભેટ સ્વીકાર્યા પછી પણ અસંતોષ, અનાદર, વાસ્તવમાં ઈશ્વર પ્રત્યેનો અનાદર છે, આપનાર પ્રત્યે અનાદર. યોગ્ય નથી સ્વીકાર. મન ત્યાર પછીનો તબક્કો, મન પ્રત્યેનો અસંતોષ, એમાં રહેલા અનેક દોષો, મર્યાદાઓ, રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષ્યા, માત્સર્ય, નિરાશા, અસફળતા, ઘૂંસાતુસી, આપણને ગમતું નથી પણ દેખાય છે. અસંતોષ, સંઘર્ષ, આગ્રહ,
ફાઉદ ન જોઈએ વગેરે। મન સાત્વિક અંશમાંથી બનેલું માટે સત્વનો પ્રભાવ હોવો જોઈએ, પરંતુ અન્ય ગુણો પણ હોય, રજોગુણ તમોગુણ। ક્યારેક સત્વને દબાવવાનો પ્રયત્ન કરે ત્યારે આ દોષો દેખાય। જરૂર સત્વના ઉદય માટે પ્રયત્ન કરું, પરંતુ સ્વીકાર કરું કે આ દોષો છે। મિત્રમાં દેખાતા દોષો એનાથી સભાન બનવું, ધીરે ધીરે નિવૃત્તિ માટે પ્રયત્ન, ધીરજથી પ્રેમપૂર્વક। મનનો એક દોષ છે હિંસા। મનને સમજાવો, હિંસાના ગેરફાયદા સમજાવવા, અહિંસાનું મૂલ્ય કેળવવું। હિંસા અર્થાત મારવું, હણવું, પ્રહાર કરવો, ત્રાસ પહોંચાડવો, પીડા પહોંચાડવી, આ પ્રકારની હિંસાનો અભાવ, એનું નામ અહિંસા। મુખ્યત્વે માનસિક રીતે કોઈ કાર્યથી કોઈની લાગણી દુભાય કે અન્ય રીતે માનસિક પીડા પહોંચે તો તે હિંસા ગણાય। પ્રાણી માત્ર હિંસાનો વિરોધ કરે છે, શારીરિક રીતે હાનિ કે માનસિક રીતે હાનિ કોઈ ઈચ્છતું નથી। અન્ય વ્યક્તિમાં મારા વિશેનો કોઈક હાનિકારક વિચાર, એ પણ મને પીડા પહોંચાડે છે। સર્વને પીડા પહોંચાડવાથી દૂર રહેવું, પશુ પક્ષી, મનુષ્ય કે જીવજંતુ, એનું નામ અહિંસા। અન્યની જરૂરિયાત અને હકને મહત્વ અપાય અને જરૂર પડે તો પોતાની જરૂરિયાત અને હકનો ભોગ અપાય, એ અહિંસાના પાલનમાં વારંવાર જરૂરી બને છે। તેથી અહિંસા મનુષ્યને ત્યાગી અને તપસ્વી બનાવે છે। હિંસાના આચરણથી હિંસા કરનાર અને હિંસાનો ભોગ બનનાર બંનેને નુકસાન થાય છે। હિંસાની અભિવ્યક્તિ બાહ્ય વર્તનમાં થાય તે પહેલા અંદર હિંસક ભાવ જાગૃત થાય છે।
અને એના મનને કલુષિત કરે છે. આવો ભાવ વારંવાર સેવીએ તો મન સતત કલુષિત રહે છે, ધ્યાન માટે પ્રતિકૂળ બને છે. મનથી કોઈનું બોરું ઈચ્છવું કે કોઈના પ્રત્યે વેર, દ્વેષ કે ઈર્ષાના ભાવ ઈરાદાપૂર્વક સેવવો એ માનસિક હિંસા છે. કોઈને કટુ વચન કહેવું કે કોઈનું અપમાન કરવું કે કોઈ રીતે પોતાના વચનથી બીજાને ઉદ્વેગ પહોંચાડવો એ વાણીના સ્તરની હિંસા છે. પોતાના કર્મથી કોઈને ઈચ્છાડવી, કોઈના પ્રાણ હરી લેવા એ શારીરિક સ્તરની હિંસા છે. શારીરિક કરતા વાણીની, વાણી કરતા મનની, મનથી થતી હિંસા સૂક્ષ્મ હોય છે. તેથી માનસિક હિંસામાંથી મુક્ત થવું વધુ કઠિન છે. શારીરિક હિંસા જમીન પર ચાલતા હોઈએ, અનેક જીવજંતુઓ કચડાય, વૃક્ષો કે એના અવયવોને ઉખેડી નાખીએ, ક્યારેક આપણા રક્ષણ માટે અન્ય જીવાણુઓનો નાશ કરીએ, આ બધી શારીરિક હિંસા છે. પૂર્ણપણે શારીરિક હિંસામાંથી મુક્ત થવું અશક્ય છે, પરંતુ એને અલ્પમાં અલ્પ બનાવી શકીએ, ઓછામાં ઓછી કરી શકીએ. વળી આપણા જીવન નિર્વાહ માટે આપણે વિશ્વની મર્યાદિત સંપત્તિમાંથી ભાગ પડાવીએ છીએ, જેથી વધુ પડતા ઉપભોગથી કોઈને એનાથી વંચિત રાખીએ. અન્ન, જળ, વસ્ત્ર આ બધી જરૂરિયાતો, પણ એના વ્યયમાંથી બચવું, ઓછામાં ઓછી જરૂરિયાતો રાખવાથી અહિંસાનું પાલન થાય છે, મનુષ્ય સાધુ બને છે. વાણીના સ્તરની હિંસા એમાંથી અટકવા માટે ઉદ્વેગ ન થાય એવું સાચું, પ્રિય અને હિત કરનારું જે વાક્ય હોય એવું બોલવું, વાણીની હિંસા રોકવા માટે મનનો સંયમ પણ જરૂરી છે. અને તેથી માનસિક રીતે થતી હિંસા પણ અટકે છે.
સારી રીતે મનને સમજાવવાથી મન કલુષિત થતું અટકે, હિંસામાંથી અટકે, ધ્યાનને અનુકૂળ બને. છતાંય મનનો આવા કોઈ દોષો હોય તો તેના સહિત એનો સ્વીકાર કરવો, આમ પ્રત્યેક સ્તરે ફરિયાદ કે આગ્રહનો અભાવ, એનાથી હું સ્વસ્થ બનું છું, શાંત બનું છું. શાંતિ કે સ્વસ્થતા પ્રાપ્ત કરવાની વસ્તુ નથી, કશાકના ત્યાગથી, આગ્રહના ત્યાગથી, સંઘર્ષના ત્યાગથી સ્વાભાવિક શાંતિ સ્વસ્થતા પ્રગટ થાય છે. આવા શાંત મનમાં ભગવાન નારાયણ એનું કોઈ એક રૂપ, ચાહે શ્રીનાથજી, ચાહે ડાકોર, કે ચાહે તિરુપતિ, કે ભગવાન શેષશૈયા પર બિરાજેલા સમુદ્રમાં, કાંઈ પણ મનગમતું એક રૂપ એને મનમાં નિહાળો. ધીરે ધીરે ભગવાનના ચરણથી લઈને મસ્તક સુધી માનસિક દ્રષ્ટિ કરો. ભગવાનના વિવિધ અવયવો, આભૂષણો, વસ્ત્ર એને માણો. અત્યંત ધીરેથી પાદથી માંડીને મસ્તક સુધી ભગવાનનું મુખારવિંદ એના પર દ્રષ્ટિ સ્થિર કરો. ભગવાનના ચરણમાં એક સુંદર સુગંધીદાર પુષ્પ મૂકો. નમસ્કાર કરો. માનસ જપનો પ્રારંભ કરો. માત્ર માનસ જપ. હોઠ પણ ન ફફડે, અવાજ પણ ન આવે, મનમાં જ થતો જપ, માનસ જપ. ઓમ નમો નારાયણાય, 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 ઓમ
नारायणाय, ओम नमो नारायणाय। भगवान नारायण ने नमस्कार। जी प्रत्येक ना हृदय में विराजमान छे, जे अहमहम रूपे अभिव्यक्त थाय छे, एवं चैतन्य ये नारायण छे। अथवा तो समग्र जगत जेना मा रहेलू छे ये नारायण छे। ॐ नमो नारायणाय, ॐ नमो नारायणाय, ॐ नमो नारायणाय, ॐ नमो नारायणाय। प्राणी मात्र अने अन्य जड़ जगत अवकाश सहित जेमा निवास करे छे, समग्र ब्रह्मांड एमा रहेला विविध पदार्थो, विविध योनियो सर्व ईश्वर में निवास करे छे। एमाथी जेमनी उत्पत्ति, ये तो जगत नु उपादान छे। अर्थात सर्व कई सर्व नाम रूप जे जणाई रहा छे ये सर्व नारायण छे। अने नाम रूप चेतन जगत, चेतन रूपे एज व्यवहार करी रह्यो छे, एज सर्वमा रहेलो श्रोता, सर्वमा रहेलो ज्ञाता, एज सर्वमा रहेलो दृष्टा, स्प्रष्टा, ग्राता, एज भोग्य विषयोनो रस ग्रहण करनार छे, भोग्य विषय जड़ पदार्थो पण ए छे, भोक्ता ई पण ए छे। एज भोक्ता ने भोग्य रूपे खेल करी रह्यो छे। एमाज सर्वनी स्थिति छे, एमाज सर्वनो लय, भोक्ता ने भोग्यनी स्थिति, भोक्ता ने भोग्यनो लय, भोक्ता ने भोग्यनी उत्पत्ति, सर्व कई नारायण छे। आवी स्पष्ट समझ, एनु नाम नमस्कार, ओम नमो नारायणाय। श्री राम जय राम, जय जय राम हो। श्री राम जय राम, जय जय राम हो।
श्री राम जय राम जय जय राम हो श्री राम जय राम जय जय राम हो। जय जय राम ओम शांति शांति शांति